ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું બહારથી એકદમ ક્રિસ્પી અને અંદરથી જ્યુસી અને રસીલી એવી જલેબી. તો ફ્રેન્ડ્સ, વિડીયોમાં મેં તમારી સાથે અમુક ટિપ્સ અને ટ્રિક્સ શેર કરેલી છે. તો તમે પણ આ ટિપ્સ અને ટ્રિક્સને ફોલો કરીને જલેબી બનાવશો ને તો તમારી પણ જલેબી પહેલી જ વારમાં એકદમ પરફેક્ટ બનશે. અને જલેબી બનાવતા માત્ર 10 થી 15 જ મિનિટનો સમય લાગે છે. અને હા ફ્રેન્ડ્સ, જલેબી બનાવીએ એ પહેલા મારી ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઇબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઇબ કરી દેજો, એટલે મારી રેસિપીઓના નોટિફિકેશન તમને પહેલા મળતા રહે. તો હવે સૌથી પહેલા તો જલેબી બનાવવા માટે મેં અહીંયા 1 કપ જેટલો મેંદો લીધેલો છે અને તેની સાથે જ આપણે 1 ચમચી જેટલું ઘી ઉમેરીશું મોણ માટે. અને ત્યાર પછી મેં અહીંયા ઈનો ફ્રૂટ સોલ્ટ લીધેલો છે. તો આપણો અહીંયા 1 કપ જેટલો મેંદો છે એટલે આપણે 1 ચમચી જેટલો ઈનો ઉમેરીશું. જો તમે વધારે જલેબી બનાવવા માંગતા હો તો તમે આખું પેકેટ પણ ઈનાનું ઉમેરી શકો છો. તો આપણે 1 ચમચી ભરીને ઈનો ઉમેરી દઈશું અને આ બધી વસ્તુને મિક્સ કરીએ, એટલે કે જલેબીનું બેટર બનાવીએ એ પહેલા આપણે ચાસણી કરી લઈએ. તો હવે ચાસણી બનાવવા માટે મેં અહીંયા 1 કપ જેટલી ખાંડ લીધેલી છે અને તેની સાથે જ અડધા કપ જેટલું પાણી લીધેલું છે. તો આપણે જલેબી માટેની ચાસણી સાધારણ ચીકણી બનાવવાની છે. જેમ કે તેલ કે પછી મધ કેવું ચીકણું હોય એ પ્રમાણે આપણે ચાસણી બનાવવાની છે. આમાં કોઈ પણ જાતનો તાર કરવાનો નથી. અને ત્યાર પછી મેં અહીંયા 2 એલચી લીધેલી છે. તો 2 નંગ જેટલી એલચીને આપણે આવી રીતના ઉમેરી દઈશું, અથવા તો તમે એલચીનો પાવડર પણ ઉમેરી શકો. અને ત્યાર પછી 1 ચપટી જેટલું કેસર ઉમેરીશું અને સાથે જ મેં અહીંયા ઓરેન્જ ફૂડ કલર લીધેલો છે. તો 1 ચપટી જેટલો આપણે ઓરેન્જ ફૂડ કલર ઉમેરી દઈશું અને સાધારણ ચીકણી હોય તેવી ચાસણી બનાવીને તૈયાર કરી લઈશું. તો આ ચાસણીમાં આપણે કોઈ પણ જાતનો તાર બનાવવાનો નથી. તો જલેબી માટે આપણે ખાલી ચાસણીને એકદમ સાધારણ ચીકણી હોય એવી જ કરવાની છે. તો હવે આપણે ચેક કરી લઈશું. તો આવી રીતના ચેક કરીએ તો બસ આપણને ચાસણી ચીકણી લાગવી જોઈએ. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ત્યાર પછી આપણે તેમાં અડધા લીંબુનો રસ ઉમેરીશું. તો ચાસણી આપણી ઠર્યા પછી પણ તેમાં ક્રિસ્ટલ નહીં થશે ચાસણીના, તેના માટે આપણે તેમાં લીંબુનો રસ ઉમેરવાનો છે. અને હા, લીંબુનો રસ ઉમેરવાથી ચાસણી આપણી ખાટી મીઠી નહીં થશે, પણ તેમાં જે ચાસણીમાં ક્રિસ્ટલ થઈ જતા હોય છે તે નહીં થશે. તો હવે આપણે ચાસણીને સાઈડ ઉપર મૂકી દઈએ, ત્યાં સુધીમાં આપણે બેટર બનાવી લઈએ અને સાથે જ આપણે તેલ પણ ગરમ કરવા મૂકી દેવાનું છે. તો ફ્રેન્ડ્સ, બેટર બનાવવા માટે મેં અહીંયા 1 કપ જેટલું પાણી લીધેલું છે અને આગળ હું તમને જણાવીશ કે આટલું બેટર બનાવવા માટે કેટલા પાણીની જરૂર પડી. તો થોડું થોડું પાણી ઉમેરતા જવાનું અને રિબન કન્સિસ્ટન્સીનું બેટર બનાવી લેવાનું. તો બસ જલેબી પડે એ પ્રમાણેનું બેટર બનાવીને આપણે તૈયાર કરવાનું છે. તો બેટર બનાવીએ ત્યારે ન તો વધારે પડતું પતલું બેટર બનાવવાનું છે કે ન તો વધારે પડતું જાડું બનાવવાનું છે. બસ રિબન કન્સિસ્ટન્સીનું બેટર બનાવીને તૈયાર કરવાનું છે. અને ત્યાર પછી આપણે એક જ ડાયરેક્શનમાં બેટરને ફેટી લેવાનું છે. આવી રીતના બેટર બની જાય ત્યાર પછી આપણે એક જ ડાયરેક્શનમાં બેટરને ફેટી લેવાનું છે. તેનાથી શું થશે કે બેટરમાં આપણા લમ્પ્સ નહીં રહેશે. અને જો આવી રીતના બેટર આપણું નીચે ધીરે ધીરે કરીને ધાર પડે એટલે કે રિબન કન્સિસ્ટન્સીનું બેટર બનાવીને તૈયાર કરવાનું. અને આટલું બેટર બનાવવા માટે મારે અહીંયા 1/4 કપ જેટલા પાણીની જરૂર પડેલી છે. તો ફ્રેન્ડ્સ, 1 કપ જેટલો મેંદો લઈએ આપણે તો 1/4 કપ જેટલું પાણી લેવાનું. અને ત્યાર પછી આપણે આવી રીતના જે સોસની બોટલ આવે સોસ ભરવાની, તેમાં બેટરને ઉમેરી દેવાનું. અને ફ્રેન્ડ્સ, જો તમારી પાસે આ રીતના સોસની બોટલ ના હોય, સોસ ભરવા માટેની બોટલ, તો તમે કોઈ પણ પાઇપિંગ બેગમાં આ બેટર ભરીને જલેબી પાડી શકો છો. તો હવે આપણે બોટલનું ઢાંકણ બંધ કરીને જલેબી પાડીશું. તો એ પહેલા આપણે તેલ ગરમ કરવા મૂકેલું હતું, તો તેલનું ટેમ્પરેચર જોઈ લઈએ.
તો આવી રીતના આપણે પહેલાં તો બેટરનું એક ડ્રોપ્સ પાડીને જોઈ લેવાનું કે તેલ આપણું બરાબર આવી ગયું છે કે નહીં. તો બસ જો એકદમ પરફેક્ટ આપણું તેલ અહીંયા આવીને રેડી છે. તો ફ્રેન્ડ, જ્યારે પણ આ રીતના આપણે જલેબી પાડીએ ત્યારે તેલ ન તો વધારે ગરમ પડતું હોવું જોઈએ કે ન તો વધારે પડતું ઠંડુ, તો જ તમારી જલેબી પરફેક્ટ બનશે. તો તેલ ગરમ થઈ જાય એટલે આપણે અંદરની સાઈડથી લઈને બહારની સાઈડ સુધી આવી રીતના ફેરવતા જઈને જલેબી પાડી લેવાની છે. અને શરૂઆતમાં આપણે જલેબી પાડીએ તો એકાદ બે બગડે પણ ખરી, પણ બસ જલેબીનો શેપ બગડે, સ્વાદમાં તો એની એ જ રહેવાની છે. એટલે આવી રીતના આપણે જલેબી જે શેપમાં તમને ફાવે, અથવા તો શેપ બગડી જાય તો પણ ચાલે. અને જ્યારે આપણે જલેબી માટેનું તેલ ગરમ કરવા મૂકીએ ત્યારે હંમેશા થોડુંક તેલ ઓછું જ લેવાનું, અડધાથી પોણો કપ જેટલું જ તેલ લેવાનું, કારણ કે જલેબી તળવા માટે તેલની વધારે પડતી જરૂર નથી પડતી. અને જલેબી પાડીએ ત્યારે આવી રીતના ફ્લેટ વાસણ જ લેવાનું, તો જ તમારી જલેબી એકદમ પરફેક્ટલી બનશે. અને મીડિયમ ફ્લેમ ઉપર આપણે જલેબીને ફ્રાય કરી લેવાની છે. તો જેવી તમારે ક્રન્ચી એટલે કે ક્રિસ્પી જલેબી ખાવી હોય એ પ્રમાણે તમે જલેબીને ફ્રાય કરી શકો છો, પણ મીડિયમ ફ્લેમ ઉપર જ જલેબીને ફ્રાય કરવાની. અને જો તમારે થોડીક વધારે ઢીલી જલેબી ખાવી હોય તો તમે તેને ઓછી ફ્રાય કરો તો પણ ચાલે. એટલે કે જેટલી તમારે ક્રિસ્પી જલેબી ખાવી હોય એટલી તમારે તેલમાં તેને ફ્રાય કરવાની. અને ત્યાર પછી આપણે આ ગરમા ગરમ જલેબીને ચાસણીમાં ઉમેરી દેવાની છે. તો જ્યારે આ રીતના જલેબી ઉમેરીએ ચાસણીમાં ત્યારે પણ એક વાતનું ધ્યાન રાખવાનું કે જલેબી હંમેશા ગરમા ગરમ ચાસણીમાં ઉમેરવાની. અને આપણી ચાસણી વધારે પડતી ગરમ ના હોવી જોઈએ, બસ મીડિયમ હુંફાળી હોય એવી જ ચાસણી હોવી જોઈએ, તો જ આપણી જલેબી પરફેક્ટ બનશે. તો આ રીતના આપણે એકાદ મિનિટ માટે જલેબીને ચાસણીમાં રહેવા દેવાની છે. અને ત્યાર પછી આપણે તેને ચીપિયાના મદદથી ડીશમાં લઈ લેવાની છે. તો એકાદ મિનિટમાં આવી રીતના તમે જલેબીને આગળ પાછળ કરશો ને એટલે એકદમ સરસ એવી જ્યુસી જલેબી થઈ જશે. એટલે કે આખી જલેબીમાં ચાસણી એકદમ સરસ એવી ભળી જશે. અને ત્યાર પછી આવી રીતના આપણે એક ડીશમાં લઈ લેવાની. તો ફ્રેન્ડ્સ, આવી રીતના કરીને આપણે બધી જ જલેબી પાડીને તૈયાર કરી લઈશું. અને હું તમને અત્યારે એક જલેબી બતાવી દઉં છું. અંદરથી કેટલી જ્યુસી બની છે અને બહારથી ક્રિસ્પી પણ એટલી જ બની છે. જો આખી જલેબીમાં આપણી ચાસણી મિક્સ થઈ ગઈ છે. તો આવી રીતના જો તમે જલેબી પાડશો ને તો તમારી પણ જલેબી પહેલી જ વારમાં એકદમ પરફેક્ટ બનીને તૈયાર થઈ જશે. રેસીપી જો તમને ગમી હોય તો વિડીયોને લાઈક કરજો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરજો. તો આવી જ નવી રેસીપી સાથે આપણે ફરીથી મળીશું. ત્યાં સુધી બાય બાય, ટેક કેર.